ભજેલી મારગડી એ મારી મસાણી તને હાલ કહેવાનો મારી મેલડી ન હોય જેવી વધાર મારી ક્યાં ગઈ મારી મણદારની માથે બેહનાર મારી મેલડી રાવણ તો દુઆ કરતા હોય કે મેલડી લેણું હોય તોય લે કદાચ ન હોય તોય લે બામે હકનું તો બધી માતાજીઓ થાય પણ મહાણની માલિકો બેઠેલી મારી મેલડી નહીં બાપ એને કદાચ એનું લેણું દીધા વગર કોઈ કાળા માથાનો માનવી મરી જાય અને કદાચ એના નનામી બંધાય અને કદાચ એનું લેણું લીધા વગર તો એની અગ્નિએ દાઢમાં દઉં ને એ જેની તો મહાની મેરડી મરી જાવ બાપ એ મેરડી માએ લખી અમારા એ જીવનની કહાની
કદાચ નો ઉપોદર ના ઝુક જેતી ઝાડવા બોલાવો બોલાવો ને કોઈ નાના બાવન બોલાવો દો અને એવા બાવલિયાને યાદ કરતા હોય જેને રામદેવ પીરનો અવતાર કહેવાય અને જોગીડાને યાદ કરતા હોય તેથી કવિ કહેતો શું કીધું બાપ એ અરે બાવલિયા રે આવ્યા નાના બાવલિયા રે આવ્યા ये नाना रे बाबा मारा नाना रे बाबा ये बावलिया रे આવ્યા દાદા બાવલિયા રે આવ્યા મારી વાલા લાગ્યા તને રતન પરનામ મારી આદિયાન શક્તિ જેથી સુખ જાડવા મારી ક્યાં ગઈ મારી રોજાસરાના કડ ભાગલાનો ધણી મને આદિયા શક્તિ તને મનાવું મારી બેન જાય એ મારી બેન નો વટાવ મારી આદિયાન શક્તિ નો જાય મારા રોજાસરાવ ધરતીની માલિકો કદાચ મને આદિયા કરી શક્તિના હાથ પડીના વડવાય કોઈ હકનો વનીઓ જમાડ્યો હોય ને બાપ અને મારો રોજાસરાનો દીકરો આયા તો નહીં પણ દુનિયાના ચાર છેડે હાલ્યો જાય અને મારા દીકરાને કદાચ કોઈ મેલી જગ્યાની માલિકો પગ પડી જાય અને એને કદાચ કારણ વળી કારણને લઈ અને કદાચ એકવાર આ રતન પરના મઠડે લઈ આવ્યો એ કદાચ મઠનો એક પગથિયું ચડે અને બીજું ચડવા દો તેથી રજાસરી શક્તિ નથી બાપ
રોજાસરાને પારકા ગામના સીમાડે ક્ષેત્રી ભાગેડું મારી બનતી નાર દુનિયાની માલિક કદાચ રોજાસરાના હાથ પેઢીના વડવાયો કદાચ હકનો વણ્યો આજ કુકડના ગાંઠિયા કવલી ગાયના ગીત અને મારી રોજાસરાની આદિયા શક્તિ તને હવનિયાની માલિકો જમાડા વડવા મારી ખાધ્યાના ગોળિયા એ મારી રોજાસરાની આદિયા શક્તિ હરામ જેવી કરતી ના મારી રોજાસરાની આદિયા શક્તિ ગમડે ખાબડ બાપ શક્તિ ગમડે ખાબડ બાપ દુનિયાની માલિકો કદાચ મારા રોજાસરા એક માનાનું મોતી બની જાય અને કદાચ મારા રોજાસરાને કોઈ ફરાકો મારીને જાય અને કદાચ વાહે જોતી રોજા તેથી રોજાસરાની શક્તિ નથી બાપ તેની શક્તિ નથી બાપ મારી આદિયા કરી શકતી મારી ગુગળના ગાંઠી એ કવલી મારો ભાંગલનો ભેરું કહેવાય જોગ માયા દુનિયાની માલિકો કદાચ રોજાસરાને ક્ષેત્રની ભાગેડું ખાને બાપ ભાંગલ ગાડું એ મારી એનો ધણી મારી આદિયા શક્તિ મટીશ નહીં હે બાપ દુનિયાની માલિકો કદાચ માં રોજાસરાને કદાચ જો વહમી બનાય કદાચ જો છોડીને હાલતી થઈ જાવ ને તેથી તો રતન કરના ધૂપ જાણવે એ મને આદિયા કરી શક્તિને ખોટું પડે બાપ શક્તિને ખોટું પડે બાપ મારો વગર પૈસાનો મારી આદિયા શક્તિ જેથી વકીલ કહેવાય અમે ભેખના દીકરા તને જાદુ તો નહીં પણ એટલું કહી છે કે મારી તારો રોજાસરાનું આ ગાંડું ખેલું કુટુંબ છે ને મારી આ તારી લીલી વાડીની માલિકો એક છોડવું મારી ખંડિત નો થાય ધ્યાન રાખજે માં અંતે મારી રોજાસરાની આદિયા શક્તિ ગમડી ખમા મારા ભેખ કદાચ દુનિયાની માલિકો રોજાસરા કુટુંબ મારું બની જાય અને મને આદિયા શક્તિને કદાચ હક્કો આવી જાય અને કદાચ મારી વાડીની માલિકો સીધું પડવા દઉં તેથી આદિયા શક્તિ નો હેમાં
જીવનમાં યજવાળા થાય ये डमर वाया रे मना डमर वाया रे मां ए हालो ने गोवा रे मने हालो ने गोवा रे मां ये सपत आया रे मारी सपत आया रे मां मारा रोजासरा नो वालो ने विहाम आदिया सकती मारी धूपाड़ी मारो धींगो धनी धूपाड़ी होई मारी माने बा मारी हाजा ताजा राखे मारी रोजासरा ने धूपाड़ी सुखिया अरे रे मारी मोटो ने प्रताप मारी धूपाड़ी देवनो मारी वाडे
એના ને ખાય મારી ગુગળના કાઠીએ કવલીન ગાયના ગીતના મારી અમે નહીં આ રોજાસરાના હાથ પેઢીના વડવાયા નતન ધુપાડી જમાડી હોય તો મારી આજ અમે તો મારી કાળા માથાના ભાંભર માનવીજી માં પણ અમારા રોજાસરાના કોઈ હાથ પેઢીના આગળના ગઈઢિયા એ મારી તના હકના હવનિયા જમાડા હોય ને બા મારી હકના એ મારી હવનિયા મારી ધુપાડી હરામ કરતી ના હે મારી મેરડી માતની હે ધમ ધમિયા વિરાલે ને ધુમને ધ્યાન એ બોલા ગુગળના ગાઠિયા વિરા કવલીન ગાયના ગીતના પણ કરવા મારી કોયલાની મોમાઈનો નત નહીં આગેવાન અરે રે તન ખાતે જાન રમાડે શરીર ખેતલા ગઢલોટામાં દીવા બેડા રાજા રાવણના દરબાર પણ પ્રથમ ધૂણાવી તીન વીરાના મનોહરને એ કારણ રૂપે મારા વીર ખેતલા ભગવા ભેખનો વિહામો મારી મોમાં તન બોલાવો મારી કોયલાના કડ ભાગ લે મારી મનશાન ગિરી મોમાઈ પૂજાય આ તો કોયલા કુટુંબ મારી ભગવા ભેખની મારી મોમાય બાબો જો કે મારા કડ ભાગલે મારી મોમાય પૂજાય અને મારી મોમાય તો નિયાળ કે કદાચ મારા ભગવા ભેખ જો મારી માથે લેણું નાખ એ મારી માથે વિશ્વાસ રાખ અને મારા ભાણાની માલિકો મારા ભેખને જમાડું નહીં ને એ જેથી તો કોયલાના કડ ભાગલે મોમાય નો હોય બાપ ભાગલે મોમાય નો હોય બાપ
રી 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 મારી નાગ ના કઈડા મારી ઘુઘરિયાળી કે હાડા તંતી જીવી જાય એ સાહેબ કદાચ નાગ ના કઈડા એકદી બેદી તણતી હાડા તણતી કદાચ તાળવાની માલિકો જીવ રહી જાય બાપ પણ દુનિયાની માલિકો મારા ભગવા ભેખની કદાચ મારી ઘુઘરિયાની મેલડીનો કોઈ કાળા મથાનો સાનો માણા સાનો કરી જાય અને કદાચ એ તાબા પગે બડકું ભરું અને જમણો પગ હલવા દઉં તેથી દુનિયાની માલિકો ઘુઘરિયાની નો કોઈ બાપ ઘુઘરિયાની નો કોઈ બાપ દુનિયાની માલિકો દીકરા મન મેળડીની માથે વિશ્વાસ રાખજે બાપ માથે વિશ્વાસ રાખજે બાપ અને મારા ભગવા બેક કરે તો જાનાનું બાવડું મૂકુને હે તીજે તારા કર ભાગને હું મેળડી દેવ ન હે ભાગને હું મેળડી દેવ ન હે બાપ દુનિયાની માલિકો મેરડી કોકને એમ કે ભાઈ નડે નાકડે મળી બાપ પણ અમારા ભગવા ભેખનો થી ધર્મ મારી મેરડી બેઠી બાપ અમને ભેખને તો એવો મેરડીએ બોલ દીધો છે દાદા મારા ભેખ કદા દુનિયાની માલિકો મારો થઈ જાય જો મારા ભાણાની માલિકો તને નો જમાડું ને મારા ભાણાની માલિકો નું મેરડી તને નો જમાડું તેથી તો ભગવા ભેખનો ધર્મ મળી જાવ બાપ અને એવા અમારા પોઈલાના એમ કહેવાય જોગીડાને યાદ કરતા હોય એ જગદંબા માતું જોગણી હા મારી જપીએ તારો જેતી જા
અખંડ માતાજી તમારા જેથી દીવડા ભળે હરે રે મારી પ્રગટ રે એ પૂજાની મારી सूरज नोता माड़ी ग्रह ब्रह्मांड मान जिन 9 लाख तारला તેથી ક્યાં હતી મારી ભડાલિયા ના કડ ભાગલા નો ધણી આદિયા સકા મારા ભડાલિયા ના એક 71 બેઠી ના વડવાનું ધર્મ મારી આદિયા શક્તિ નિતન વારી જા મેમરા વાત કરતી છે આ ધરતીની માલિકો રે ભૂવો એટલે શું કહેવાય પેલો વેલો ભૂવો કઈ રીતે થયો ભાઈઓ એ કૈલાસની માલિકો ઈ મારો ઘોડીઓ નાથ ને એમ કહેવાય મારી અખંડ બ્રહ્માંડ ની ધણીયારી એમ કહેવાય પાર્વતી બેઠા છે બાપ મૃત્યુ લોક ની માલિકો એમ કહેવાય પંચમિયા રાવણ જોગીને બોલાવે અને માથે લોબડી ઓઢીને એમ કહેવાય મારો ત્રિલોક નો નાથ મારો ઘોડીઓ નાથ ધૂણે ભાયો ડગર માં ધૂળમાં જોતા હોય ઘોડિયા નાથ ધૂણતા હોય બધી માતાજી અને દેવો દેવતાઓ બધાય દાંત કાઢવા માંડ્યા કે પાર્વતીના ભોળાનાથ કરે છે બાપ અને તેથી મારી આદ્યા શક્તિ કયો તો ભલે મારી પાર્વતી કયો તો ભલે મોઢાની માર્ગો શબ્દ નીકળી ગયા કે મારો આ ઘોડિયા નાથ ધૂણે છે તમે બધા દેવી દેવતાઓ દાંત કાઢો છો ને પણ જાઓ ખરેખર દાદુની માલિકોર એ ઘરે કદાચ ભુવા બનાવી નો ધૂણાવું ને ત્રિલોકના અધિપતિ ઘોડિયા નાથ પાર્વતી નો જણાય મારી માતા ના મારી સોકત ના પગલા ત્યાં થાય એ ત્યાં હવનું હારું થાય
ડોહલી રાખે દેદી સુખિયા અરે રે મારી ડોહલી ગણો છે કોઈ પ્રતાપ રેવા દે મારા મેરિયા મને જોગણ હારે સગડા રેવા દે કવિએ કીધું કે સમજે નહીં ગણપતિ પાણી તારા મથેર પરથી નરસિંહ ભગતના જેને પાપ લાગ્યા મોડિયા વાળી નાગમાયના અન ડાયાભાઈ ભુવાને માતા મળી જાય ને માતાનો પાવર આવી જાય એટલે પોતાનો પાવર થોડોક જાગે ભાઈઓ મેરિયાને ઘણો સમજાવ્યો મેરિયો માયનો લઈને તેની મારી રોજગારના પાછળની મારી વાઠાડી ફૂટે કીધું સાંભળ મેરિયા આ પડદે વાતો રેવા બરોબર છે બાપ સન્મુખ દર્શનની વાત રેવા દે બાપ મારા મેરિયાને માં જોગમાં એ ઘણો સમજો લઈને તેની મારી વાઠાડી ફૂટે કીધું સાંભળ મેરિયા નોરતાના આહો મહિનાના નવના નોરતા આવે ને જાવ વાઠાડી તરફ દર્શન દે તો મને ઓળખી જાય બાપ અન મેરિયા જો મને ઓળખી નહીં ને તો હાતમ નો દી તારો આઠમ નો દી મારો નોમના દી નીવે જમીન જો દહેરાના ચાલે કદાચ જો મારી નો રાખું ને તેથી તો રોજગારી આધારી નો ટોય બાપ રેલગાડી રોકી મારી આગગાડી રોકી અરે રેલગાડી રોકી મારી રેલગાડી રોકી એ હાથ લીંગણ હમારી ગુજાર મીઠી રે સોહલા ખંડવારી એ મેરો હળવદ ખટાણે હાલો રે સોહલા ખંડવારી જય માતાડી એ રણછોડ રંગીલા રણછોડ રંગીલા જય હો દુનિયાની માલિકો મારી મેરડીની વાતો કરવા જાવી તો મારી જીભડી ઠાકી જાય ભાઈઓ ઘણા દયાભાઈ કહેતા હોય કે અમારા ઘરે દીકરા અથવા દીકરીનો જન્મ થાય એટલે મારી માતાજીને હવા મહિનાની મુતક લાગે પણ હું રાવણ દેવનો દીકરો સાથી ઠોકીને કહું છું દીકરા દીકરી દેવાથી માતાજીનો મુતક આજે નથી લાગતી ને કાલે નથી લાગતી ભાઈઓ ઇતિહાસ ના ચોપડાની માલિકો લખાણેમાં પડ્યા છે કે જે દીકરીને કદાચ લગ્ન થયા હોય 20 વર્ષના વાણા વ્યા ગયા હોય જેટલા પાણા ભાડા એટલા પીર કર્યા હોય બાપ ગામો ગામના ભુવા પાસે ફરી વળી ગઈ ક્યાંય દીકરો નો દે તેદીની કડ ભાગલાની દેવને દયા આવી જાય એમ કે ખમા દીકરી જો 9 મહિને 13 દી દીકરો તો ધરતીની માલિકો તારી કડ ભાગલાની દેવ દઈ દો ભાઈઓ
આ પુરાવા સાથે વાત ઇતિહાસના ચોપડામાં લખાણ છે કે દીકરા દીકરી દેવાથી માતાજીને હુતક લાગતી હોય તો ગઢ જુનાની માલિકો હોલ હોરડ અને 13 પડદુની રાણી મહારાણી હુમલદે પરમારના હુવાણીના ખાટલે જઈને મારી ગાંડી ખોડિયારે જો નવઘરનો જન્મ કર્યો હોય તેથી માતાજીને હુતક નહીં લાગી બાપ એક અહીની માલિકો શેખડા માતાની જમણી જાગ શ્રી મારી વાઢાણી બુટે જો મેરિયાનો જન્મ કર્યો હોય તેથી માતાજીને હુતક નહીં લાગી બાપ અરે જાજુ તો નહીં પણ ગઢ કોણાના કોઠાની માલિકો જન્મતા જેનો બાપ મરી જાય જેને મુયા જેને માં હે ઉતર રહેતા બાપ મરી જાય જન્મતા જેની મરી જાય માં એવા કાડિયા ભીલના હાલા ગાવા મારી ચામુંડ આવી તેથી ચામુંડને હુતક નહીં લાગે બાપ માતાજીને હુતક લાગે કે નહીં લાગે કે કદાચ કોઈ 20 કોયડાનું કુટુંબ હોય 100 કોયડાનું કુટુંબ હોય અને ઈ કુટુંબની માલિકોથી કોઈ દીકરો આલોક છોડી અને પરલોકનો પરણો બની જાય તેથી તમારા માતાજીના મઠ મંદિરની માલિકો દ્રષ્ટિ મારજો જો માતાજીના ફળા કાળા પડી જાય તેથી મારજો મારી માતાજીને હુતક લાગી બા હુતક લાગી બા અરે સિહોરી તારો આવતો મારી જગમાં કર્યો જાહે કહે આગળીએ મારી સિહોરી દે દીધા અરે રે તેની સતને રાખજે ભાઈ સિહોરી સતને મારી ભાગતી રાતનો ધણી
કોઈ રાવ્યો લાગ માંડી જાય અન કદાચ જો ભાગી અને લગનું ભરવા દઉં ને એ દીકરા તારા કડ ભાગડા સિહોરી નો હેડા ભાગડા સિહોરી નો હેડા મારી ગુણ વિના મેળાની શીખોતા તારા દેવને જેદી દ્વાર અરે રે હોના નાન બનાવજે સિકોતર કોઈ પણ માતાજીનું માનવું હોય માંડવાની માલિકો કોઈ રાવણ જેવું વાત કરતા હોય ની વાતની માલિકો દીકરીની વાત તો આવે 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 ભાઈઓ ઉનવીના ખડાની માલિકો મારી સંદના બડાની સિકોતર થઈ ગઈ નિમકો માલબાઈ દીકરીની હાહરિયાની માલિકો રે એમ કહેવાય એની હાહુએ મેળું માર્યું ભાઈ આ ગોળાની માલિકો પાણી નથી તને પાણી ભરવા જવાની ખબર નથી પડતી બાપ અને તેથી માલબાઈ દીકરી એક કાખની માલિકો બેડું અને એક કાખની માલિકો 1.5 વર્ષના દીકરાને લઈને સેલ કુએ પાણી ભરવા જાય બાપ પણ મનની માલિકો તુહી માં સિકોતર તુહી માં સિકોતર તુહી માં સિકોતર નું જાપ કરે માતાજીના ધ્યાનની માલિકો માલબાઈ દીકરી ભાન ભૂલી જાય અને કઈ કાખની માલિકો ઘડો રહી કઈ કાખની માલિકો દીકરો માલબાઈને ધ્યાન નથી રહેતું ભાઈઓ કુવાને કાંઠે જઈ અને માલબાઈ દીકરી ઘડાના ગળાની માલિકો ગાડીઓ નાખવાના બદલે એકના એક દીકરાના ગળાની માલિકો ગાડીઓ નાખી દીધો બાપ કુવાની માલિકો એક તબડકું બે તબડકા ત્રણ તબડકા ખવડાવતા માલબાઈ દીકરીના એમ કહેવાય દીકરાના પ્રાણ પખીડા ઉડી જાય ભાઈ અને આકાશની માલિકો નજર માંડીને મારી સંધના બેડાની સિકોતર ને એટલું કીધું જોજે માં મારી ભાઈ મરતા મારી ભાઈ મરતા ભવ હાબરે મારી બેની મરે મારું દેશ જાય
એ મારી આજ મારા ભાઈઓ ભાઈનું મન મૂકીનું આ પારકા ગામના પાદરની માલિકો મારી હારે આવીશું માં અને તારી ધ્યાનની માલિકો આધીન મની કે મારો એક દીકરો મારી પાણીની માલિકો ડૂબીને મરી ગયો બાપે અને તેથી મારી સુરના બેટાને સિકોતર કીધું ફાફડ માલબાઈ આ તારા મરી ગયેલા દીકરાને લઈને ઘરે વૈયા ઘરની માલિકો પારણીઓ ઢાળીને દીકરાને પારણીયાની માલિકો કોઠાડી દે બાપ અને મારી સિકોતરનો એકવાર રાહડો કાંડો મરી ગયેલા દીકરાને હજી વણકીટ માંજે કોઈ સિકોતર કર્યો તો બાપે એટલે તો માતાજીને વાલામાં વાલો માંડવો ઈથી વાલો દીકરો નવથી વાલો તો મારી સિકોતરને રાહડો છે બાબો અને કદાચ એ મારું ગાંડું ધર્મ કદાચ સિકોતર આજ મારી મેરડીનું મહેમાન થયું આયા ધૂળવા આવી હોય રાહડે રમતી હોય અને 2 મિનિટ કદાચ એના નામની ઉચ્ચાસ રાખી તાલી પાડો તો બહુ બહુનું મેળું ભાગી માંડ્યો ખંડના મેળે સિકોતરે ભાંગ્યું બાપડ કેવી ભાવથી બધા બે આપિકા બનકો માતાજીને માનતો કનકો બસ કેવી રમે બાપ એ મારી રાહડે રમે મારી બેડલે રમે માં એ સગની સિકોતર મારી રાહડે રમે માં अरे राहड़े रमवा गया था हमें बेड़ले रमवा गया था अरे राहड़े रमवा गया था हमें बेड़ले रमवा गया था ए आमोद મને યાદ આવે માતાજી મને પેલી મુલાકાત એ મેં તો તમને જોયા તા માડી એ દરિયાની માં જય સુદના મેળાની સિકોતર આ મારી પત્ની મેલડીનો માડવો તમને જોયા તા મારી પત્ની નીલમાં આ મારી પત્ની મેલડી હા આયો આ શક્તિ દીજે ये मेलडी करता मारो जीवो तो जवानो ये तारो रे सुमाड़ी तारो रे वा ये तुझ कोरट मारो ये तू कोई दो ये मारो કરી દે ગુના માફ મળી જજ જોય મારો એકવાર હાથ ઉતો કરજો ભાઈ પંચની મેલડીને માનવા જે કોઈ કેવી
એ આયમ મેલડી વાળા છીએ માતા મેલડીના દીવાના મેલડીમાં